चाहिए है तो। काव्यवती बराबर ने, काव्यवती एक चीन गाय जी मैं तमने समझाई पण दीधी अने एना प्रश्नना जे वाक्य हता ए पण मैं तमने लखावी दीधा छे। आजे आपणे नवो पाठ જોવાના છીએ, પાઠ 3 છે। જેમ વૃદ્ધ જોવાનું હોય ત્યારે કેવી એનામાં તાકાત
ત્યારે જેમ દૂધ થતો જાય તેમ તેમનો એનો બાંધો શરીરનો બાંધો કેવો થાય ફકડી ગયેલો જાય છે ને એવી જ રીતે આ એની ઝૂંપડી પણ ફકડતા જ હતી એટલે કે ફકડી ગયેલી હતી ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી હતી એટલે ચારે બાજુ એમને ઘરની આજુબાજુ કે ઝૂંપડીની આજુબાજુ ગટરની વાસ આવતી હતી ધૂળના ગોટા ઉડતા પતરાના પાટિયાના અને ગુણિયાના એમ અનેક રંગીન ઠીકડા મારેલી ખડકી ખુલ્લી રહેતી એટલે કે ધૂળના ગોટા પણ ઉડતા હતા પતરાના પાટિયાના અને ગુણિયાના એમ અનેક રંગીન ઠીકડા મારેલી ખડકી ખુલ્લી રહેતી એટલે કે જે બારણું હતું એ બારણામાં પણ એમને એટલા બધા ઠીકડા મારેલા હતા અને એ ખડકી કાયમ માટે ખુલ્લી રહેતી હતી અંદર એક ફાટેલ તૂટેલ છાદરી પર જુમ્મો ભીસતી પોતાનો ભૂખો ગગડાવતો એટલે જે એ ઝૂંપડીની અંદર એક સાદડી હતી એટલે એ સાદડી પણ તૂટેલી ફાટેલી હતી એના ઉપર આ ભીસતી હતો એટલે કે જુમ્મો હતો જે એ પોતાનો ભૂખો પીતો હતો એટલે કે ભૂખો ગગડાવતો બેઠો હતો જુમ્માએ સોના રૂપાના વાસણથી માંડીને ટીકરાની ફૂટેલી માંડલી સુધી બધા તડકા છાયડા જોઈ લીધા હતા એટલે આ જુમ્મો જે હતો એ જુમ્માએ ખૂબ જ સુખ પણ એટલું ભોગવ્યું હતું અને સાથે સાથે દુઃખ પણ એટલું એને ભોગવ્યું હતું તડકા છાયડા એટલે કે સુખ અને દુઃખ એટલે કે જુમ્માએ સોના રૂપાના વાસણથી માંડીને જે ઠીકરાની જે ફૂટેલી ઠીપ જે હતી એ હાંડલી જે હતી એ બધે જે એમને જોઈ લીધો જન્મ્યો ત્યારે શ્રીમંત મા બાપને ત્યાં એક આત્માથી બીજા આત્માથી ફર્યા કરતો હતો એટલે એને પોતાના જીવન દરમિયાન એને ઘણા બધા સુખ પણ જોયા હતા અને ઘણા બધા દુઃખ પણ એમને જોયા હતા જ્યારે નાનો હતો એ જન્મ્યો હતો ત્યારે એ એકના આત્માથી બીજાના આત્માથી ત્રીજાના આત્મા એ રીતા એ ફર્યા કર્યો હતો હજી એને સાંભળતું હશે કે પોતે 10 વર્ષનો થયો ત્યારે હાથી પર બેસીને પરાણમાં નીકળેલો એ વખતમાં એ જ્યારે 10 વર્ષનો થયો ત્યારે પોતે હાથી પર જ્યારે 10 વર્ષનો એને પરણાવવામાં આવ્યો ત્યારે હાથી ઉપર એને પરણવા માટે નીકળ્યો હતો એ વખતે એને શોખ ખાતર એક પાડો પાડ્યો હતો ત્યારે પછી એને પોતાને એનો શોખ હતો એટલે શોખ ખાતર એને પોતાને એક પાડો પાડ્યો હતો આજ અનેક રંગો જોયા પછી બંને જણા વેણું અને ચુમ્મો સાથે રહેતા હતા જે પાડો પાડ્યો હતો એનું નામ એને શું રાખ્યું હતું વેણું રાખ્યું હતું વેણુંનું નામ વિચિત્ર હતું પણ જ્યારે પૈસાની છોડ આંગળે રેલાતી ત્યારે જુમ્માને અનેક મિત્રો હતા કે છે ને સુખમાં સૌ આગળ આવે ત્યારે દુઃખ પડે ત્યારે કોઈ આવે નહીં એટલે જ્યારે આ જુમ્મો પણ જ્યારે સુખ હતું એના ઘરે ત્યારે બધા જ મિત્રો એની સાથે રહેતા હતા તેમાંથી કોઈક સાહિત્ય પ્રસિદ્ધ હિન્દુ મિત્રે પાડાને આવું કુમળું વેણું જેવું નામ આપી દીધેલું અને પછી તો એ ચાલ્યું પછી એમાંથી એના જે એક મિત્ર હતો એમાં એના એક મિત્રએ આ પાડાનું નામ વેણું રાખી દીધું હતું જુમ્મો લક્ષાધિપતિ હતો એટલે પૈસાદાર લાખોપતિ હતો જુમ્મો એ લાખોપતિ હતો પરંતુ એમાંથી એ ભિખારી બની ગયો હતો વળી ચડ્યો પાછો પડ્યો અને આજે છેવટે આ ત્રણ તૂટેલા ઝૂંપડામાં એનો બધો સામાન સચવાઈ રહેતો એકમાં વેણું બંધાતો વચ્ચે બાણું હતું તેમાંથી શેઠને નોકર આખો દિવસ એકબીજાની સામે જોઈને બેસી રહેતા હતા અને ત્રીજા ઝૂંપડામાં ઘાસ ભરાતું અનેક મિત્રો આવ્યા ગયા મળ્યા અને ટક્યા માત્ર જુમ્મો અને વેણું એ બાળપણથી આજ સુધી અખંડ રહ્યા હતા એના ઘણા બધા મિત્રો પણ હતા તો એ બધા મિત્રો આવ્યા ગયા બીજા મિત્રો આવ્યા એ પણ ગયા પરંતુ આ બે મિત્રો એવા હતા જે છેક સુધી બંને જણાએ સાથેને સાથે રહ્યા કયા બે મિત્ર તો કે જુમ્મો અને વેણું પણ હતું તો કે ભેંસનો પાડો હતો એનું નામ એને વેણું રાખી દીધું તો કે
એ બંને જ મિત્રો જે બાળપણથી લઈને અત્યાર સુધી અખંડ રહ્યા હતા. આજ હવે વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને જુમ્મો સવારના 5 વાગ્યામાં નીકળતો, જે પાણી ભરવાનું જે ચામડાનું આવતું હતું ને સાધન, એ સાધન એટલે મશક, એટલે કે જે પાણી ભરવાનું ચામડાનું સાધન આવે એ, એટલે વેણુની પીઠ ઉપર, એટલે એ પાડાની પીઠ ઉપર એમણે એ મોટી મશક, જે પાણી ભરવાનું સાધન આવે એ લઈને જુમ્મો સવારના 5 વાગ્યામાં નીકળતો હતો. વેણુની ઘંટડી ધીમે વાગતી હોય ને જુમ્મો એકાદ ભજલ કે ગીત લલકારતો ચાલ્યો જતો હોય. બારણે બારણે પાણી ભરી દીધા પછી શેઠને નોકર વળી પાછા વળતા હતા. જુમ્માને એક પૈસાના ગાજર કે બહુ તો ટામેટા કે ભાજી પોતાના શાક માટે અને ભત ભરીને કદક, જેને વેણુ પાછળથી ખાતો આવતો, જે કદક એટલે કે રચકો, જે ભેંસને ખાવાનું હોય એ રચકો કહેવાય, એ પૂરા કહે છે ને એ, એટલે કહે છે જે જ્યારે આ વેણુ આટલું કામ કરતો હતો ત્યારે એને ખાલી શું મળતું હતું, એ કામની પાછળ એને થોડું ઘણું ગાજર કે ટામેટા કે ભાજી જેને શાક બનાવવા માટે થઈ રહે એટલું મળતું હતું, અને વેણુને ખાવા માટે એને લચકો આપતા હતા. પાડા માટે લીધા હોય, પાછળથી ખાતો આવતો હોય, પાડા માટે લીધા હોય, બસ આ હંમેશાની એમની ખરીદી હતી. એટલે જે પણ એ કમાતો હતો એમાંથી એ થોડું પોતાના માટે અને પાડા માટે એ ખરીદતો હતો. આ જીવનને આટલું જ કામ, એથી વધુ ક્યારે કરવું નહીં. કોઈ વધુ કામ આપે તો લેવું નહીં, ને ગરાક હોય તેમાંથી ઘટે તો બીજાના ગરાક થવા કહેવું નહીં. એટલે જે કાયમના ગરાક બાંધેલા હતા, એ કાયમના ગરાક જે હતા એમને આ પાણી પહોંચાડતો હતો, બસ કે જો ગરાક ઘટી જાય તો બીજા ગરાક કહેવા માટે કે કહેવું નહીં. બપોરથી માંડીને છેક સાંજ સુધી જુમ્મો ભોગો ગગડાયા કરતો અને તેમના સંગીતમાં લીન થતો હોય તેમ પેલો પાડો પણ માખીને ઉડાડવા કાન ફફડાવતો, આંખ મીચીને ઊંઘતો હોય કે જાગતો સૂતો હોય. શેઠને નોકર બપોરથી સાંજ સુધી સામ સામે એકબીજાને નિહાળ્યા કરતા, નિહાળવું એટલે કે જોતા જોયા કરવું. છેક સાંજે બંને મિત્રો પાછા ફરવા નીકળતા અને નદીના કાંઠા સુધી જઈ પાછા વળતા હતા. આ કદાચ આ વખતે સવારે કામ થોડું હોય તો સવારે પણ નીકળી પડતા. એક દિવસ સવારે 5 વાગે આ પ્રમાણે બંને જણા કામ ઉપર નીકળી જાય છે. જુમ્માનો વિચાર હતો કે પાડો થોડું ઘણું ચરે તો સારું, પણ વેણુને એમ લાગ્યું કે એમ બહાર ખાતા ફરવું એ ગૃહસ્થાયનું લક્ષણ નથી, એટલે કે સારા સંસ્કાર કહેવાય નહીં. એટલે જુમ્મો ખફડાવવાનું કરે તો પણ પાડો ઉભો રહે અને નાન નહીં ખાવ એમ કષ્ટ સંભળાવી દે. જ્યારે એને બંને જણા ફરવા નીકળતા હતા ત્યારે જુમ્માને એમ થતું કે આ થોડું ઘણું એમ કે વેણું જે એનો દોસ્ત હતો પાડો હતો, એટલે કે આ વેણું કે થોડું ઘણું ખાઈ લે તો સારું, પરંતુ વેણું એને કષ્ટ ના પાડી દેતો હતો કે મારે આવી રીતના બહારનું કે એક ખાવું ખાતા કે ફરવું નથી, કે એ સારા સંસ્કાર કહેવાય નહીં કે છે, એમ કરીને એ ખાવા માટેની કષ્ટ ના પાડી દેતો હતો. અંતે જુમ્મો થાકી ગયો કે ચાલ ત્યારે ઘરે જઈને ખાજે. પછી જુમ્મા વેણું એને ના પાડી દીધી એટલે જુમ્મો થાકી ગયો કે હવે કે ચાલ સારું કે તારે ના ખાવું હોય તો કે તો ચાલ કે આપણે કે ઘરે જઈએ અને કે ઘરે જઈને કે ખાજે, તને પણ લાડ કરવાની ટેવ પડી છે, ટેવ એટલે કે આદત, તને પણ કે લાડ કરવાની ટેવ પડી ગઈ છે. વિજય થયો હોય તેમ પાડો આનંદમાં રણક્યો, પોતાના પૂંછડાને બરડા પર પછાડ્યું, જુમ્માની સામે જોઈ કાન ફફડાવી રણક કરતો તે ચાલ્યો. જીતના આનંદમાં પહેલાં તો એ થોડું દોડ્યો, જોજો હવે પાછું વાળું કે દોડવાનું છે, જુમ્માએ મોટેથી બૂમ પાડીને એને કહ્યું. તો વેણે તો રસ્તા ઉપર પછી ઘરે જવાનું કહ્યું એટલે તે ફટાફટ દોડવા લાગી ગયો હતો.
અને રસ્તામાં આડે રેલવેની સડક હતી અને જ્યારે વેણુ રસ્તા ઉપર ચડી ગયો હતો ત્યારે ત્યાં રસ્તામાં આડી રેલવે ફાટક હતી અને જરા ઉતાળમાં ચાલતા આ પાડાનો પગ એ રેલવેના બે પાટાની વચ્ચે આવી જાય છે અને પગને કાઢવા માટે તે ખૂબ જ પ્રયત્ન કરે છે પરંતુ એ ફોકટ તે ધબ દઈને નીચે પડી જાય છે ખૂબ જ મહેનત કરે છે એનો પગ બે પાટાની વચ્ચે આવી જાય છે પરંતુ નીકળતો નથી એ નીકળવા માટે ઘણું બધું મહેનત કરે છે પરંતુ નીકળતો હોતો નથી અને વધારે ને વધારે અંદર ને અંદર ભરાતો જાય છે ઝુમ્મો પાછળ હતો તો એ પણ પછી એને પણ ખબર પડી એટલે એ પણ શ્વાસભેર દોડ્યો એટલે કે ખૂબ જ ઝડપથી દોડીને આવ્યો તેણે આવીને પાડાનો પગ લઈ આમ તેમ મચેડ્યો પણ બધું જ બધી જ મહેનત વ્યર્થ ગઈ એ પાડાનો પગ એ ફાટકમાંથી નીકળ્યો જ નહીં એને ઘણું બધું ટ્રાય કર્યો એને ઘણો આ હલાયો પાડાનો પગ ખૂબ જ આમ તેમ હલાયો પરંતુ એ પાડાનો પગ નીકળ્યો જ નહીં પાછું અંધારું ને આછો ઉજાસ હતો એટલે કે પાછું અંધારું પણ થવા આવ્યું હતું એટલે થોડે દૂર સિગ્નલનો હાથો નમેલો દેખાતો હતો જુમાને પેટમાં ધ્રાસકો પડ્યો કે ગાડી આવશે તો એટલે થોડી વાર એ બધી વાર થઈ ગઈ એટલે ઘણી વાર થઈ એટલે એમ થાય કે જુમાને એવું થયું કે હવે કે ગાડી આવવાનો ટાઈમ થઈ ગયો હશે તો આનો ભક્ત કે વેરાનો ભક્ત કે હજુ નીકળ્યો પણ નથી કે એટલે એને આમ એવું લાગી જાય છે કે ગાડી આવશે તો કે શું થશે કે છે તે એકદમ રસ્તા તરફ દોડ્યું અને સવારના વહેલા ફરવા નીકળેલા બે શોખીન યુવાનોને તેને આવતા જોયા તેમના એક એક હાથમાં નવ તેની સોટી ઉછળતી હતી અને કૃષ્ણમાં હવા લેવા માટે તેમની ટોપી ઉતારી બીજાના હાથમાં દઈ દીધી અને ગાંડા દોડે તેમ ધુમો દોડ્યો કે ભાઈ સાહેબ કે મારો પાડો કે અબ ફરી કપાઈ જશે જુઓ જુઓ તમે જુઓ કે મારો જે પાડો છે એ પાડો કે આ ફાટક પેલા પાટામાં સપડાયો છે એટલે પછી ધુમો ઘણી બધી મહેનત કરે છે પરંતુ એ પાડાનો પગ હોય છે એ પાડાનો પગ નીકળતો નથી પછી સવારમાં જે ઓલા બે શોખીન લોકો ફરવા માટે નીકળ્યા હોય છે એ બંને જણાને ક્યાં ધુમો હોય છે કહે છે કે તમે આ મારા પાડાનો પગ કે જુઓ ને કે જો આ પાડાનો પગ કે આ રેલવેના પાટકમાં કે ફસાઈ ગયો છે કે બંને જણાએ જુમાને દેખાડી તો જોયું કાંઈક કાળું તડફડતું લાગ્યું શું છે મારો વેણું પાડો એટલે કહે છે એ બંનેને એવું થયું કે આ શું છે તો કે મારા વેણું છે કે ઓ જા જા ફાટકવાળા પાસે દોડ કે તમે મા બાપ ટેકો દો તો પગ નીકળી જાય જીવ બચી કે છે એટલે કે તમે પણ થોડો પ્રયત્ન કરો તો કે મારો પાડાનો જીવ બચી જાય કે અમે તું દોડ દોડ ફાટકવાળાને કહે એમ કહીને બંને જણા તો ચાલતા થઈ ગયા જુમો ફાટકવાળા તરફ દોડ્યો પણ ઘરમાંથી આવતા ઘંટીના અવાજ સિવાય કોઈ માણસ ફરકતું લાગ્યું નહીં એટલામાં છેવટે ગાડીની સિસોટી સંભળાય એ ઘણું દોડ્યો પરંતુ ફાટકમાં વાળાને ત્યાં પણ કોઈ હતું નહીં એટલે પછી થોડી વાર થઈ તો ગાડીની સિસોટી પણ એને સંભળાય જુમાએ ચારે તરફ એક નિરાશ દ્રષ્ટિ ફેંકી પણ માણસનું કોઈ છયું સરખું એ જણાયું નહીં અને ઘણું બધું જોયું કે આજુબાજુમાં કોઈ બીજા માણસો આવતા હોય તો હું એમને કહું પરંતુ કોઈ કશું કોઈ માણસે દેખાયું નહીં અને ઝપાટાબંધ સિગ્નલના થાંભલા તરફ દોડ્યો સાંકળ ખેંચી ઘંટીના અવાજમાં તેનો સાદ સંભળાય તેમ હતો નહીં અને ઘંટી અને સિગ્નલના થાંભલા આગળ પણ ગયો પરંતુ એ ત્યાં પણ એનો અવાજ એ સંભળાયો નહીં ગાડીનો જેટલો બધો અવાજ હતો તેનો અવાજ સંભળાયો નહીં તેણે જોરથી બારણામાં પાટું માર્યું તો કહે છે એ કોણ એ ચાલો ભાઈ બહેન સિગ્નલ ફેરો મારું જનાવર કચરાઈ જશે ઘેર કોઈ ભાઈ માણસ નથી બસ આટલા બેદરકાર જવાબની સાથે જ ઘંટી ફરીથી ગાજવા માંડી દોડો મારું જનાવર કપાય છે ધુમો એ બધા માણસોને કહેવા લાગ્યો કે આ સિગ્નલ કે છે ફેરવી દો કે છે આ કે મારું જનાવર જે છે એ કપાઈ જશે કે છે જુમાએ હતું તેટલું બળ કરીને ચીસ પાડી પણ એનો કર્કશ પડઘા સિવાય શાંતિ જેવી હતી તેવી જ રહી જુમાએ આકાશ તરફ જોયું કે છેલ્લો તારો આથમતો હતો
સ્પંજવાળું ઓછવાને બદલે ઘૂમસ પથરાતું હતું. ગાડીનો અવાજ તંદર નજીક આવતો જતો હતો. તેણે પોતાની લાકડી ફેંકી દીધી. ત્યાં પરવરદિગાર એટલે કે હે ઈશ્વર, તેણે મોટેથી બૂમ મારી. અને પછી કોઈ બચવાનો આશ્રય રહ્યો નહીં. અને ઘણી બધી મહેનત પણ કરી બહેનોને બચાવવાની, પરંતુ બધી જ મહેનત પણ એની વ્યર્થ ગઈ. અને ધીમે ધીમે એની ગાડી પણ નજીક આવતી ગઈ. આટલું બોલીને ધીમો એકદમ દોડ્યો. વ્યર્થ મહેનત પછી મેણો થાકીને આવતો પડ્યો હતો. તેની ગોદમાં તે પણ ભરાઈ બેઠો. અને ઘણી બધી મહેનત કરી, ઘણું બધું દોડ્યો, પરંતુ કશું જ થયું નહીં. ફાટક પર ગાડી રોકવા માટે પણ એને ઘણા બધા પ્રયત્નો કર્યા, પરંતુ ગાડી પણ રોકાઈ નહીં. એટલે એ પણ પછી જ્યાં જૂનો વેણું હતો ત્યાં એ વેણુંની ગોદમાં એટલે કે એની જોડે જઈને એ પણ બેસી ગયો કે હવે કે મારે મારો મિત્ર કે જો મરી જાય તો કે મારે પણ જીવીને શું કરવું છે. એટલે કે એ પણ એને ગોદમાં ભરાઈ જાય છે. અને વેણુએ તેને શાંત રીતે ખૂંડવાડ્યા કર્યું. દોસ્ત ભાઈ વેણુ આપણે બંને સાથે છીએ હું કહે છે. એટલે વેણુને એ કહે છે કે આપણે બંને સાથે છીએ એમ કહીને જૂનો છેક તેના પગ પાસે દોડ્યો. દર પડે ફેરના ધબકારા વધ્યા. સિસોટી પર સિસોટી જો થઈ, જોત બંધ ફરતા પૈડા સંભળાયા. જુમ્મો વેણુને ભેટી પડ્યો, પણ જેવી ગાડી છેક આ પાસે આવી કે તરત જ પોતે મહેમાન થાય એ પહેલાં વેણુએ માથું ઉચક્યું અને પોતાના શેઠને બચાવવા એક ઝપાટે માથું મારીને તેને પાટાથી દૂર મૂકી દીધો. જુમ્મો હતો એ જુમ્મો પણ વેણુની જોડે જઈને બેસી ગયો કે તારી સાથે સાથે હું પણ કે મરી જઈશ. પરંતુ જેવો ટ્રેન જેવી ટ્રેન નજીક આવે છે કે વેણુ એને સિંગડા મારીને દૂર ફાટકની દૂર પાટાની જે દૂર એને ફેંકી દે છે અને એના પોતાના શેઠનો જીવ તે બચાવી લે છે. વેણુ પર થઈને આખી ટ્રેન ચાલી જાય છે. પછી જુમ્મો હોય છે, જુમ્મો તો દૂર ફેંકાઈ જાય છે. એટલે વેણુ એ પોતે વેણુના પગ ઉપર થઈને આખી ટ્રેન ચાલી જાય છે અને તેના ધગધગતા લોહીના પ્રવાહથી જુમ્માનું ખેડ્યું ભીંજાઈ ગયું. તેને કળ વાળીને બેઠો થયો ત્યારે લોહીના ખાબોચિયામાં ઢંકાયેલા થવા છૂટા છવાયા ભાગ સિવાય તેના પ્યારા મિત્ર વેણુનું કાંઈ પણ નામ નિશાન રહ્યું હતું નહીં. એટલે હજી પણ હંમેશા જુમ્મો સવારમાં જ એકલો અવસાન એ રસ્તે ફૂલ લઈને આવતો દેખાય છે અને એના એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણુ એમ ત્રણ ગુમ પાડીને એ ચાલ્યો જાય છે. આવી રીતે એ પોતાના મિત્રને બચાવી શકતો નથી. એ ઘણી બધી મહેનત કરે છે પોતાના મિત્રને બચાવવાની, પરંતુ એ જો ધૂમો હોય છે વેણુને બચાવી શકતો નથી. અને જ્યારે આખી ટ્રેન એના ઉપર થઈને જ્યારે જતી રહે છે ત્યારે એ વેણુ હોય જુમ્મો હોય છે, વેણુ મરી જાય છે અને જુમ્મો એ બચી જાય છે. પર અને વેણુના મૃત્યુ પછી ત્યારે વેણુ મરી જાય છે. એટલે કે પોતા વેણુના મૃત્યુ પછી જુમ્મો એ રોજ પોતાના પ્રિય એવા મિત્રને રોજે રોજ યાદ કરે છે અને રોજે રોજ એ સવારમાં આવે છે અને ફૂલ લઈને આવે છે અને એના પોતાના મિત્રનું એટલે જ્યાં એક પથ્થર હોય છે એ પથ્થર ઉપર એ ફૂલ મૂકે છે અને પોતાના મિત્રનું નામ બોલે છે. વેણુ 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 એમ ત્રણ વાર બોલીને અને ઊંઘ પાડીને એ ચાલ્યો જાય છે. આવી રીતે આ બંને જુમ્મો અને વેણુ હતા. તે જુમ્મો અને વેણુ ખૂબ જ વફાદાર પશુપ્રેમ તરીકેનો નિઃસ્વાર્થ પ્રેમ હોય છે આ પાઠમાં આપણને જોવા મળે છે. અને આવી રીતે આ વેણુનું કરુણ મૃત્યુ થાય છે. એ ઘણી બધી મહેનત કરે છે. ફાટકવાળાની પણ મહેનત પૂછવા જાય છે, કહે છે કે ફાટકવાળા પણ કોઈ એને મદદ મળતી નથી અને તે વેણુને બચાવી પણ શકતો નથી. અને આવી રીતે તે વેણુ ઉપરથી આખી ટ્રેન પસાર થઈ જાય છે અને ધગધગતા લોહીના ખાબોચિયા ભરાઈ જાય છે અને છૂટા છવાયા ભાગ સિવાય કશું જ ત્યાં પડતું નથી. અને આવી રીતે આ કરુણ વેણુનું કરુણ મૃત્યુ થઈ જાય છે.
પૂરો થઈ ગયો. હવે પછીના ક્લાસમાં હું તમને પ્રશ્નના જવાબને લખાવીશ.